દાખલા આવશે. પ્રશ્નનું નામ છે યંત્રની કાર્યક્ષમતા સમજાવો. વાતો નહીં બિલકુલ. હવે એક્સપ્લેન ઇફેક્ટિવ એફિશિયન્સી ઓફ મશીન. કાર્નોટ ચક્ર પર નોંધ લખો અથવા તો રાઇટ નોટ ઓન કાર્નોટ સાયકલ. હવે કાર્નોટ ચક્ર કોઈ પણ પ્રકારનું મિકેનિકલ એન્જિન હોય એ એન્જિન હંમેશા ચક્રીય પ્રક્રિયા આધારિત કાર્ય કરે. મેં તમને આના પહેલા એકવાર કીધું હતું કે દુનિયાની કોઈ પણ મશીન એમાં અંદરનો જે પાર્ટ છે જે યાંત્રિક શક્તિમાંથી ઉષ્મા શક્તિ જે પણ શક્તિમાં રૂપાંતર કરવું હોય, જો તમારો પંખો છે ગોળ છે, ગાડીના ટાયર છે સર્કસ સાહેબ, બરાબર. કોઈ પણ મશીન તમે લો, આની અંદર જે કોયલ આવે છે એ બાંધી તમે કહો કે આની મોટર ઉડી ગઈ છે, તો મોટર ઉડી ગઈ મતલબ અંદરનો જે વાયર છે બળી ગયો હોય, તો એ પણ કેવો હોય? રાઉન્ડ રાઉન્ડ જ હોય. સૌથી પહેલી શોધ આદિ માનવે કરી, શેની કરી હતી? કૂવામાંથી પાણી ખેંચવા માટે ગરગડી. તે પણ કેવું હતું? રાઉન્ડ. તો આ કાર્નોટ ચક્ર છે. એટલે કાર્નોટ ચક્ર એ બીજું કોઈ ચક્ર નથી, પણ એક પ્રકારનું મિકેનિકલ એન્જિન કઈ રીતે કાર્ય કરે એને માટેનું આ છે. પ્રતિવર્તી ફેરફાર દરમિયાન ઉષ્મા શક્તિનું યાંત્રિક શક્તિમાં રૂપાંતર કરતું ઉષ્મા એન્જિનને કાર્નોટ ચક્રની મદદથી સમજાવી શકાય. ઉષ્મા શક્તિ, ગરમી તમે આપો, એમાંથી જે હીટ ઉત્પન્ન થાય એનું યાંત્રિક, એને કારણે કોઈ વસ્તુ ચાલે, સ્ટીમ એન્જિન એનું ઉદાહરણ છે, બરાબર. તો યાંત્રિક શક્તિમાં રૂપાંતર થાય છે. આ એન્જિનની રચનામાં એક નળાકાર એક સિલિન્ડર હોય છે, જેના તળિયા સિવાયના બધા જ ભાગ અવાહક બાજુઓ ધરાવતા હોય તે લેવામાં આવેલો છે. તો આ રીતે જુઓ, આ સિલિન્ડર છે, એની અંદર એક ઘર્ષણ રહિત વજન રહિત પિસ્ટન છે. ખાલી તળિયું છે એટલું સુવાહક છે, બાકીની બધી દિવાલો એવી છે અવાહક છે. આ પિસ્ટન આપમેળે નીચે ઉપર ઘર્ષણ રહિત વજન જઈ શકે અને આમાં કાર્યકારી પદાર્થ તરીકે આપણે 1 મોલ આદર્શ વાયુ લઈએ છીએ. હવે સમજો શું થાય છે. તો આ નળાકારમાં એક વજન રહિત અને ઘર્ષણ રહિત સરકતો પિસ્ટન છે, વેઇટલેસ ફ્રિક્શનલેસ સિલિન્ડર છે, એમાં એક પિસ્ટન છે. હવે 4 તબક્કાને અંતે આ પિસ્ટન છે પોતાના મૂળ સ્થાને પાછો આવે છે. જો અહીંયા પિસ્ટન છે, અહીંયા ઉપર ગયો, અહીંયા નીચે આવ્યો અને અહીંયા પોતાના મૂળ સ્થાને પાછો આવ્યો. બરાબર. જે 4 તબક્કા છે, તબક્કા કયા કયા એ આપણે જોઈએ હવે.